અને વરસાદ જો નહીં થાય તો જગત નહીં જીવી શકે. ડમરું વગાડો, ભોળાનાથ વગાડો. શંકર ડમરું નથી વગાડતા. એ કે નથી વગાડવું, આ વખતે આ બધાને જોઈ લેવા. માં પાર્વતીની ચિંતા થઈ ગઈ કે ડમરું નથી વાગ્યું, વરસાદ નથી થતો, આ દુનિયાના માણસો શું કરતા છે, હાલો જાઓ. એટલે સ્ત્રીનું રૂપ લઈને પાર્વતી પૃથ્વી માથે આવે છે. એમાં માં જરીકામ હાયલા જાય ને તે ખેડૂત વાવણી કરતો. જો ભરોહો વિશ્વાસ, ખેડૂત વાવણી કરે છે, એક ફોરું પડ્યું નથી, એક ટીપું પડ્યું નથી. એટલે માં પાર્વતી માં છે એ ખેડૂતને પૂછે છે કે વરસાદનો એક છાંટો નથી થયો ને તમે વાવણી કરો છો? શિવ શિવ છે, દેવાધિદેવ. કૃષ્ણના પેલા વેલા દર્શન જો કોઈએ કર્યા હોય ને તો શિવે કર્યા છે. જોગીનું રૂપ લઈને, સાધુનું રૂપ લઈને. કવિ કાગની એક કડી છે કે વાગે એનું ડમરું ત્યાં તો હયું મારું થર થરે રે એ જીવોલા ઘોરી કેરો આવે છે ભાવો રે એ દાઢિયાળો બાવો આવ્યો રે જી. ઓલા અઘોરી કેરો રે આવે છે ભાવો રે દાઢિયાળો બાવો આવ્યો રે જી. એ ડમડી માગ ડમડી માગ ડમડી માગ ડમરું વગાડતો વગાડતો શિવ કનૈયાના દર્શન કરવા માટે આવે છે. શિવ શિવ છે, આ જીવ અને આ શિવ. શિવે આ જીવને આ જગતના ચોકમાં, આ દુનિયાના ચોકમાં એક માણસ તરીકે જન્મ આપીને મારીને તમારી માથે બહુ મોટો ઉપકાર કર્યો છે. એ ઉપકારના સ્વરૂપે જ આવા અવસરો છે એ મારે તમારે કરવા પડે છે. મામા કોકને જાગવું પડીશ. ચિત્રભૂષાય એ પેલા બધાએ બોલવું પડશે, સત્ય ટૂંપાય એ પેલા બધાએ બોલવું પડશે. આપણી જવાબદારી છે સાહેબ. આપણે આપણા સંતાનોને સનાતન ધર્મની વાતો નહીં કરીએ તો કોણ કરશે? થાય હું ખબર? આ દાદા શિવની અહીં કથા છે એટલે હું તમને શિવની વાત કરું. આહાડ મહિનો આવે એટલે દાદો શિવસિંહ ડમરું વગાડે. ડમરાના નાદથી વાતાવરણ છે એ ગોરંભાઈ જાય, વાતાવરણમાં વાદળા બંધાય અને વરસાદ વરસે. ચેડા આહાડી વાદળા કાણા દોવાણા દસ રાતી માથે ઓછડા દરાર ઝીંગોરિયા મોરલા સાથે વહરી મંડાણી જડી એક રાજા મેઘ રાજા મનાણા પાટ. એ આહાડનું વાતાવરણ છે. એમાં એક વર્ષ દાદા શિવે નક્કી કર્યું કે આ વર્ષ ડમરું નથી વગાડવું. આ 25 વર્ષથી વગાડે હો દાડો દાના મામા. એક વર્ષ શિવે નક્કી કર્યું કે આ વર્ષ ડમરું નથી વગાડવું. જેઠ કોરો ગયો, આહાડ દી ચાલુ થયા. જેઠ કોરો જાય ખંડમાં ખટકો નહીં, પણ આહાડનો એક દી અમને વહમો લાગે વેરડા. આહાડ મહિનો છે એ પૂરો થવા આવ્યો, વરસાદનું ફોરું પડતું નથી, દાદો શિવ ડમરું વગાડતો નથી. એટલે માં પાર્વતીને ઉપાધિ થઈ. ઉપાધિ માને જ થાય, બાપને ન હોય. માં અને બાપમાં ફેર એટલો છે. માં બોલો તો મુખ ઉગડે ને બાપ કહેતા થાય બંધ. એટલે તો માં જશોદાએ કૃષ્ણને કીધું તું કાના માટી ખાય માધવ. શું લીલા છે એ દ્વારકાના દેવળથી લઈને વ્રજથી લઈને ગોકુલ અને મથુરાના આંગણામાં વ્રજના વાલાએ કરી છે. અને એમાં જશોદા છે એ કાનો મોઢું ન ખોલે ને એમ કે એક વખત મને માં કે બેટા, અને માં કે અને બ્રહ્માંડના દર્શન થાય. આ કૃષ્ણ અને જશોદાની વાત મને તમને એ કહેવા માંગે છે કે તમને આ બ્રહ્માંડના દર્શન કરાવ્યા હોય ને એના પાયામાં તમારી માં છે, તમારી જનની છે.
માં કહેતા મોઢું ઉઘડે, બાપ કહેતા થાય બંધ. બાપ સૂરજ બપોરનો, માં પૂનમનો ચંદ. આજ પૂનમ છે ને, માં છે એ પૂનમના ચંદ જેવી શીતળતા આપે છે. તો દુનિયાના તાપ છે ને બાપ સહન કરી શકે. એ 8 મહિનો દાડો શિવ ડમરું નથી વગાડતો, વરસાદ થતો નથી. માં પાર્વતીની ચિંતા થવા માંડી. પાર્વતીમાં ભોળાને વિનવે છે, એ ભોળાનાથ, એ મહાદેવ, તમે તો દેવોના દેવ છો. આ સચરાચર સૃષ્ટિ છે એ તમારા પ્રતાપે છે. તમારી 2 આંખો છે, એ સર્જન અને વિસર્જન કરી શકે. ત્રીજી આંખ ખોલે તો પ્રલય થઈ જાય. અને વરસાદ જો નહીં થાય તો જગત નહીં જીવી શકે. ડમરું વગાડો ભોળાનાથ, વગાડો. શંકર ડમરું નથી વગાડતા. એ કે નથી વગાડવું, આ વખતે આ બધાને જોઈ લેવા. માં પાર્વતીની ચિંતા થઈ ગઈ કે ડમરું નથી વાગ્યું, વરસાદ નથી થતો, આ દુનિયાના માણસો શું કરતા છે, હાલો જાઉં. એટલે સ્ત્રીનું રૂપ લઈને પાર્વતી પૃથ્વી માથે આવે છે. એમાં માં જરીકામ હાયલા જાય ને તે ખેડૂત વાવણી કરતો. જો ભરોહો વિશ્વાસ, ખેડૂત વાવણી કરે છે, એક ફોરું પડ્યું નથી, એક ટીપું પડ્યું નથી. એટલે માં પાર્વતી માં છે એ ખેડૂતને પૂછે છે કે વરસાદનો એક છાંટો નથી થયો ને તમે વાવણી કરો છો? ખેડૂતો કીધું કે મને ભરોહો છે કે કેની ઉપર, કે અમારી આથમણી 10માં ટીટોડી બોલી હતી ને અમારે ટીટોડી બોલે ને એટલે 3 દી વરસાદ થાય. પાર્વતીમાં કે મને ભરોહો છે ખેડૂત કે આથમણી 10માં ટીટોડી બોલી હતી અને ટીટોડી બોલે એટલે 3 દીમાં વરસાદ થાય. જીરી કાગર ગીત બીજો ખેડૂત વાવણી કરે, એક ફોરું નથી પડ્યું હો વરસાદનું. માં પાર્વતીમાં એને પૂછે છે કે વરસાદનું એક ટીપું નથી પડ્યું, તમે વાવણી કરો? તો એ ખેડૂતે એ જ જવાબ દીધો કે અમારી આથમણી 10માં ટીટોડી બોલી હતી, ટીટોડી બોલે એટલે 3 દી વરસાદ થાય. 4-5 ખેડૂએ આવા જવાબ દીધા ને એટલે માં પાર્વતીમાં પાસે આવીને ભોળાનાથને કહે કે તમને તો વેમ છે કે હું ડમરું વગાડું એટલે વરસાદ થાય, ત્યાં આરામ તમારી કોઈને ખબર હોય તો ત્યાં તો ટીટોડી બોલે એટલે થાય. કે હું 15 દિવસથી તમને કર કરું છું, ડમરું વગાડો ડમરું વગાડો, તમે વગાડતા નથી. ન્યા ગયા પછી મને ખબર પડી કે આરામ કોઈને તમારા ડમરુની ખબર હોય તો ત્યાં તો જેની પાસે જાવ એમ કે મારી આથમણી 10માં ટીટોડી બોલી હતી, ટીટોડી બોલે એટલે 3 દી થાય. અને શંકર ભગવાનને ખીજ છેડ્યો. આ ક્રોધ શંકરને આવ્યો ચડ્યો ને એટલે જ આ દુર્વાસાનો જન્મ થયો. અને આ ટીટોડી ખીજ ચડાવે તમને, પછી શંકર હોય કે ગમે એ હોય. અને ભોળાનાથને ખીજ ચડી. ત્યાં મારું કઈ મહત્વ જ નહીં. બધા માણસ એમ જ કે ટીટોડી બોલે તો વરસાદ થાય. ખાર ખાઈ ગયા શંકર ભગવાન. ટીટોડીને બોલાવી, ટીટોડીને હાજર કરો. હવે એક તો ટીટોડી અને આમ ટીટોડીને સામે હાજર કરીને શંકર ભગવાને કીધું કે તું તારી જાતને હું સમજ. ટીટોડી કે સમજવા જેવી જાત જ ક્યાં દીધી તમે? આમાં સમજ્યા જેવું કાંઈ છે મારા શરીરમાં? આમાં સમજ્યા જેવું કાંઈ છે જ નહીં. એમ નહીં, મૃત્યુલોકના માણસો એમ કે છે કે ટીટોડી બોલે એટલે વરસાદ થાય. તો ટીટોડીએ કીધું કે આ વાતની મને ખબર હોય તો મારો બાપ મરે. કે મને આ વાતની ખબર હોય તો તમે કયો એના હમ ખાઓ. આ તો તમે કીધું એટલે ખબર પડી. હવે સાંભળજો મામા, શંકર ભગવાને કીધું તો તું હું કામ બોલસ? ત્યારે ટીટોડીનો જવાબ હતો કે હું બોલું નહીં ને તો મારા સંતાન ભૂલી જાય, હું બોલું નહીં ને તો અમારી પરંપરા બંધ થઈ જાય, હું બોલું નહીં ને તો અમારી પરંપરામાં આ શબ્દ ના આવે, એ ભૂલી જાય. તો એ શંકર ભગવાનને એમ થયું ક્યાંક હું તો શંખ નહીં ભૂલી ગયો હોય ને, હું તો ડમરું નહીં ભૂલી ગયો હોય ને. આને હાથમાં ડમરું લીધું, ડમડી માગ અને શંખ વગાડ્યો. તા તો ચડ્યા આહાડી વાદળા કાળા દોવાળા 10 વોતર આદિ માથે ઓછેડા દરાર ઝીંગોરા મોરલા સાથે વહરી મંડાણી ચડી એક રાજા મેઘ રાજા મંડાણા પાઠ બ્રહ્માને દુર્યા ઇન્દ્ર પડે તાળા પાણીવાળા હાથી નગાવાળા ધકાકાળા ફોડી નાખ્યા નદી નાળા આડા માથે જાડા દડા ફેલિયા હતો રાદાવાળા ત્રાહે પાડા સરિતા જોલમાં આલે પાણીવાળા ખડકારા એકધારા પાઠ અને લોટરા ઘુગવા જાણે ગીતરા ચકોરા લાગા અને હાગરે મંડપે હાયલા જાનરા સમાટ અને ધરતી માથે હો આને દાદો શિવ રમવા માંડ્યો. કેવું રમવા માંડ્યો? એવા ધ્રુજ તારે તાંડવ નાદથી
આભ લગી ડાણકાર રે કૈલાસ ના રાજા અન ડમરું કેરો આભ લગી ડાણકાર રે કૈલાસ ના રાજા એવા વર્ણવા વખાણ ભોળાનાથ ના વખાણ ભોળાનાથ ના
તિલક કંઠમાં કાળો નાગ, હે કૈલાસના રાજા શું વખાણ કરું. હે દેવાધિદેવ, એટલે ઋષિ મુનિ દુર્વાસા એના આંગણામાં શિવની ગાથા તમે વરહો છો, વરહી લેજો.